નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રોફેસર ભાવિક પંચાસરા ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સ્ટાન્ડર્ડ કોસ્ટિંગ એટલે કે પ્રમાણ પડતર પદ્ધતિની આ સિરીઝમાં મેં તેના બેઝિક કન્સેપ્ટ્સથી લઈ અને પરીક્ષામાં પૂછાતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. અને હા મિત્રો, આ તમામ પ્રશ્નોની PDF ફાઇલ અહીં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, જે તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ પ્રશ્નો સારી રીતે તમે સમજી શકો એ માટે જ્યારે પ્રશ્નની સ્લાઇડ આ વિડીયોમાં આવે ત્યારે સૌપ્રથમ તે સ્લાઇડ પોઝ કરી અને આખો પ્રશ્ન વાંચી જવો, કારણ કે એકાઉન્ટની અંદર આખો પ્રશ્ન એકવાર સંપૂર્ણ સમજવો એ 50% દાખલો ગણી નાખ્યા બરાબર છે. તો ચાલો મિત્રો શરૂ કરીએ આ પ્રશ્ન. તો આ પ્રશ્નમાં આપણે કહ્યું છે કે આયામ લિમિટેડની નીચેની માહિતી પરથી શોધો મજૂરી ખર્ચ વિચલન, મજૂરી દર વિચલન, કાર્યક્ષમતા વિચલન અને મિશ્રણ વિચલન. આપણે માહિતી જોઈએ તો અહીં 3 પ્રકારના મજૂરોની કેટેગરી પાડવામાં આવી છે, જેમાં છે બાળકો, સ્ત્રી અને પુરુષો. આ 3 પ્રકારના મજૂરોના મિશ્રણ માટે આપણે પ્રમાણ કલાકો અને ખરેખર કલાકો આપ્યા છે. એવી જ રીતે આપણે કલાક દીઠ પ્રમાણ દર અને કલાક દીઠ મજૂરીનો દર, ખરેખર મજૂરીનો દર આપવામાં આવેલો છે. તો ચાલો સોલ્વ કરીએ આ પ્રશ્ન. તો અહીંયા સૌથી પહેલા તો આપણે જે કુલ પ્રમાણ કલાકો છે એ અને કુલ ખરેખર કલાકો છે એનો સરવાળાને આપણે કમ્પેર કરશું કે બંનેનો સરવાળો એક થાય છે કે નહીં. તો અહીં 3 કેટેગરીના મજૂરો માટે પ્રમાણ કલાકોનો જો આપણે સરવાળો કરશું તો 2040 થાય છે, જ્યારે ખરેખર કલાકોનો આપણે સરવાળો કરીએ તો એ થાય છે 2264. તો અહીંયા આપણે જોઈ શકીએ કે બંનેના જે પ્રમાણ કલાકો છે અને ખરેખર કલાકો છે એમાં તફાવત આવે છે. બોથ આર ડિફરન્ટ. એટલા માટે અહીં આપણે સુધારેલું પ્રમાણ મિશ્રણ, રિવાઇઝ્ડ સ્ટાન્ડર્ડ મિક્સ આપણે શોધવું પડશે. તો આપણે સુધારેલ પ્રમાણ મિશ્રણ અથવા તો તેને સુધારેલ પ્રમાણ કલાકો પણ કહેવામાં આવે છે, તેનું સૂત્ર જોઈએ. તેનું સૂત્ર આ રીતે થશે: ખરેખર કુલ કલાકો ગુણ્યા વ્યક્તિગત પ્રમાણ કલાકો, એટલે જે મજૂરોની કેટેગરી આપી છે તેના પ્રમાણ કલાકો, અને છેદમાં કુલ પ્રમાણ કલાકો. હવે દરેક વખતે આ ખરેખર કુલ કલાકો અને કુલ પ્રમાણ કલાકો સરખા જ રહેશે, ફેર ખાલી વ્યક્તિગત પ્રમાણ કલાકોમાં કેટેગરી વાઇઝ થશે. એટલે કે ખરેખર કુલ કલાકો 2264 છે, કુલ પ્રમાણ કલાકો 2040 છે. હવે આ કેટેગરી બાળકોની છે એટલે એના પ્રમાણ કલાકો 480 અહીંયા લીધા છે. હવે આને સાદું રૂપ આપશું તો સુધારેલ પ્રમાણ મિશ્રણ અથવા તો કલાકો થશે 533. સેમ વે આપણે સેકન્ડ કેટેગરી એટલે કે સ્ત્રી મજૂરો માટે જોઈએ તો ફક્ત અહીંયા જ બદલાશે 960 અને એના માટે આવશે 1065. અને ત્રીજી કેટેગરી એટલે કે પુરુષો માટે જોઈએ તો અહીંયા જ બદલાશે ફક્ત 600 અને એનો જવાબ આવશે 666 એટલે કે 666. તો આમ આપણે આગળ વધીએ તે પહેલા જે જવાબ આવ્યો છે એનો એકવાર સરવાળો કરી લેવાનો. તે ખરેખર કુલ કલાકો જેટલો હોવો જોઈએ, તો અહીં થઈ જાય છે 2264 કલાકો. તો આ રીતે આપણે સુધારેલ પ્રમાણ મિશ્રણ અથવા તો સુધારેલ પ્રમાણ કલાકો શોધ્યા. હવે આપણે શરૂઆત કરીએ છીએ મજૂરી ખર્ચ વિચલનથી. તેનું સૂત્ર આ રીતે આવશે કે પ્રમાણ કલાકો ગુણ્યા પ્રમાણ દર માઇનસ ખરેખર કલાકો ગુણ્યા ખરેખર દર. હવે સૌથી પહેલા બાળકો માટે જોઈએ તો પ્રમાણ કલાકો 480, પ્રમાણ દર 3 રૂપિયા છે, બંનેનો ગુણાકાર કરતા 1440 મળશે અને ખરેખર 504 ગુણ્યા 3 કરતા 1512 મળશે. તો અહીંયા 1440 માંથી 1512 આપણે બાદ કરશું તો બાળકો માટે ખર્ચ વિચલન પ્રતિકૂળ આવશે, એડવર્સ 72. સ્ત્રીઓ માટે સેમ વે એપ્લાય કરીએ તો એમાં પ્રમાણ કલાકો ગુણ્યા પ્રમાણ દર આવશે 1920, ખરેખર કલાકો ગુણ્યા ખરેખર દર થશે 2160. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ કે ખરેખર જે કલાકો ખરેખર ખર્ચ છે 2160 વધારે છે 1920 કરતા, તો સ્ત્રીઓ માટે પણ પ્રતિકૂળ આવશે 240 એડવર્સ, અને પુરુષો માટે પણ એ જ રીતે 600 ગુણ્યા 4 એટલે કે 2400 અને 560 ગુણ્યા 5 એટલે કે 2800. તો પુરુષો માટે પણ મજૂરી ખર્ચ વિચલન જે છે એ એડવર્સ આવે છે. તો આ રીતે ત્રણેય જે જવાબ આવ્યા છે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો માટે ખર્ચ વિચલનનો, એનો આપણે સરવાળો કરીએ તો ફાઇનલ મજૂરી ખર્ચ વિચલન આવે છે 712 પ્રતિકૂળ.
ત્યાર પછી આપણે જોઈએ મજૂરી દર વિચલન. તેનું સૂત્ર આ રીતે થશે કે ખરેખર કલાકો કૌંસમાં પ્રમાણ દર માઇનસ ખરેખર દર. હવે બાળકો માટે જોઈએ તો ખરેખર કલાકો આપણે 504 લઈએ, પણ અહીં આપણે જોઈ શકીએ છીએ કે પ્રમાણ દર અને ખરેખર દર બંને ઇક્વલ છે, સરખા છે. એટલે 3 માંથી 3 જશે તો 0 થશે અને આગળ 504 સાથે મલ્ટીપ્લાય કરતા મજૂરી દર વિચલન પણ બાળકો માટે 0 આવશે. એટલે કે અહીં મજૂરી દર વિચલન કોઈ છે નહીં. હવે આપણે સ્ત્રીઓ માટે જોઈએ તો ખરેખર કલાકો 1200 છે, પ્રમાણ દર ₹2 છે, જ્યારે ખરેખર ચૂકવેલો દર ₹1.80 છે. આથી 1200 ગુણ્યા 20 પૈસા કરતા સ્ત્રીઓ માટે દર વિચલન આવશે 240 અનુકૂળ. એવી જ રીતે પુરુષો માટે આપણે એપ્લાય કરીએ તો ખરેખર કલાકો છે 560, પ્રમાણ દર ₹4, ખરેખર દર ₹5. તો આપણે એને સાદુરૂપ આપશું તો પુરુષો માટે જવાબ આવશે 560 પ્રતિકૂળ. તો આ રીતે બાળકો માટે 0 આવ્યું છે, તે જવાબમાં આપણે નહીં લઈએ તો અહીં 240 અનુકૂળ 560 પ્રતિકૂળ. તો ફાઇનલ જવાબ આવશે 320 પ્રતિકૂળ અથવા તો 320 એડવર્સ, જે છે મજૂરી દર વિચલન. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કાર્યક્ષમતા વિચલન. તો આપણે આગળ જોઈ ગયા છીએ કે અહીં આપેલા જે પ્રમાણ મિશ્રણના કલાકો અને ખરેખર મિશ્રણના કલાકો અલગ હતા. આથી આ કાર્યક્ષમતા વિચલનમાં આપણે સુધારેલ પ્રમાણ કલાકો વાળું સૂત્ર લેવું પડશે. આથી આ રીતે સૂત્ર થશે કે ભાઈ પ્રમાણ દર કૌંસમાં પ્રમાણ કલાકો માઇનસ સુધારેલા પ્રમાણ કલાકો. હવે આપણે એપ્લાય કરીએ આ સૂત્ર. સૌથી પહેલા બાળકો માટે જોઈએ તો પ્રમાણ દર ₹3 છે, કલાકો 480 માંથી સુધારેલ પ્રમાણ કલાકો બાદ કરતા માઇનસ આવશે અને અંતે જવાબ આવશે 159 પ્રતિકૂળ બાળકો માટે. સ્ત્રીઓ માટે જોઈએ તો પ્રમાણ દર ₹2 છે, પ્રમાણ કલાકો 960 છે, સુધારેલ પ્રમાણ કલાકો 1065 છે. તો અહીં પણ બંનેનો જે તફાવત છે 105 નેગેટિવ આવશે, એને ગુણ્યા 2 કરશું તો 210 પ્રતિકૂળ જવાબ આવશે. અને પુરુષો માટે આપણે જોઈએ તો પ્રમાણ કલાકો 600 છે, એમાંથી સુધારેલ પ્રમાણ કલાકો 666 666 બાદ કરતા -66 આવશે અને એને ગુણ્યા 4 કરશું તો 264 આવશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે કાર્યક્ષમતા વિચલન ત્રણેય કેટેગરીના મજૂરો માટે નેગેટિવ આવે છે, પ્રતિકૂળ આવે છે. હવે ત્રણેયનો આપણે સરવાળો કરશું તો આપણે જવાબ મળશે 633 એડવર્સ, એટલે કે 633 એડવર્સ કાર્યક્ષમતા વિચલન. ત્યાર પછી મિશ્રણ વિચલન આપણે જોઈએ તો અહીં પણ સ્પષ્ટતા આપણે જોઈ લઈએ કે જે મિશ્રણ કલાકો અને ખરેખર મિશ્રણ કલાકો બંને અલગ છે. માટે અહીં આપણે સુધારેલ પ્રમાણ મિશ્રણ કલાકો ધ્યાનમાં લેવાના છે. આથી આ રીતે સૂત્ર થશે પ્રમાણ દર કૌંસમાં સુધારેલ પ્રમાણ મિશ્રણ માઇનસ ખરેખર મિશ્રણ. ચલો અહીં કિંમત મૂકીએ તો બાળકોમાં આ રીતે થશે પ્રમાણ દર ₹3 છે, સુધારેલ પ્રમાણ મિશ્રણ કલાકો 533, એમાંથી ખરેખર 504 બાદ થાય તો જવાબ જે છે એ પોઝિટિવ આવશે. 29 × 3 કરશું તો 87 ફેવરેબલ, એટલે કે અનુકૂળ જવાબ આવશે બાળકો માટે. ત્યાર પછી સેકન્ડ કેટેગરી એટલે કે સ્ત્રીઓ માટે જોઈએ તો સુધારેલ પ્રમાણ કલાકો 1065 છે, જેમાંથી ખરેખર એમણે લીધા છે 1200. આથી આમનો જે ડિફરન્સ છે એ નેગેટિવ આવશે 135 × 2, એટલે કે સ્ત્રીઓ માટે મિશ્રણ વિચલન જે છે એ નેગેટિવ આવે છે, એડવર્સ આવે છે 270. અને લાસ્ટમાં પુરુષો માટે જોઈએ તો સુધારેલ પ્રમાણ કલાકો 666 છે, જ્યારે એમણે ખરેખર લીધા છે 560. આથી જે જવાબ આવશે 106 આવશે પોઝિટિવ અને એને ગુણ્યા 4 કરશું તો ફાઇનલ જવાબ આવશે 424 ફેવરેબલ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બાળકો અને પુરુષો માટેનો જે જવાબ છે મિશ્રણ વિચલનનો એ ફેવરેબલ છે, જ્યારે સ્ત્રીઓ માટેનો જવાબ એડવર્સ છે. અહીંયા ફેવરેબલની રકમ મોટી હોવાથી એમાંથી એડવર્સના 270 બાદ થશે. આથી ફાઇનલ જવાબ અહીં આવશે 241 ફેવરેબલ, એટલે કે કામદાર મિશ્રણ વિચલન 241 અનુકૂળ. તો મિત્રો હવે આ દાખલો પૂરો કરતા પહેલા આપણે જે જવાબ આવ્યા છે એની ખરાઈ કરી લઈએ. તો દર વિચલનનો જવાબ આપણે આવ્યો છે 320 પ્રતિકૂળ, કાર્યક્ષમતા વિચલનનો જવાબ આવ્યો છે 633 પ્રતિકૂળ
અને મિશ્રણ વિચલનનો જવાબ આવ્યો છે 241 અનુકૂળ, એટલે કે અહીં પ્રતિકૂળ રકમનો સરવાળો કરીએ અને એમાંથી આ 241 ફેવરેબલ માઇનસ કરીએ તો જવાબ આવે છે 712 પ્રતિકૂળ એડવર્સ. અને મજૂરી ખર્ચ વિચલનનો જવાબ પણ આપણો એટલો જ છે જે શરૂઆતમાં શોધેલો છે 712 એડવર્સ. તો મિત્રો આ વિડીયો આપને ગમ્યો હશે. નીચે કોમેન્ટ દ્વારા આપ આપના સૂચનો અને પ્રતિભાવો જરૂરથી આપશો. મિત્રો એકાઉન્ટના અન્ય ચેપ્ટર્સના પ્રશ્નો સરળતાથી સમજવા અને અન્ય ઉપયોગી વિડીયો માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સાથે પણ શેર કરો. હેપી લર્નિંગ.